ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે હું બનાવવા જઈ રહી છું પૂરી અને તે પણ છાશથી બનેલી। તો આ છાશથી પૂરી બનાવવા માટે મેં લીધા છે 2 વાટકી ઘઉંનો લોટ। હવે એમાં આપણે હળદર, થોડું મીઠું અને થોડું આખું જીરું નાખી લોટ બાંધવાનું શરૂ કરીએ। હવે લોટમાં આપણે 2 ચમચી મોણ મૂકીને પાણીની જગ્યાએ આપણે છાશથી જ લોટ બાંધીશું। હવે થોડી થોડી છાશ નાખી લોટ બાંધવાનું આપણે શરૂ કરીએ। આ સરસ મજાનો લોટ બંધાને તૈયાર છે। તો આપણે એને એક ડબ્બામાં પેક કરીને મૂકી રાખીએ અડધો કલાક માટે। અડધો કલાક પછી આપણે હવે લોટની કન્ડિશન કેવી છે તે જોઈ લઈએ। લોટને આ રીતે મસળીને હવે હું લોવા પાડવાની તૈયારી શરૂ કરી દઉં। આ રીતે ચપ્પુની મદદથી હું લુવા પાડી રહી છું। હવે હું આ રીતે ફટાફટ બધી પૂરી વણી લઉં છું। આ રીતે બધી પૂરી વણ્યા બાદ હવે આપણે એને તળી લઈએ। આ રીતે બધી પૂરીઓ આપણે તળીને તૈયાર કરી લઈએ। પૂરી સરસ રીતે તળીને તૈયાર છે। જો તમને છાશથી બનાવેલી આ પૂરીની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ